સૈન્ય પરીક્ષણ. સૈન્ય પરીક્ષણ. ક્ષણ. થેન્ક યુ વેરી મચ. એકચ્યુઅલી આ બી પ્રશ્ન બહુ ઇમ્પોર્ટન્ટ છે. દરેક આચાર્ય જયારે એમની કોમેન્ટ્રી કરે છે ને ત્યારે એનું નામ આપે છે. તમે ઘણી જગ્યાએ જોયું હશે અર્જુન વિષાદ યોગ નામ છે, પણ શિલા પ્રભુપાદ એકચ્યુઅલી તમે શ્લોક પણ જોશો ને તો લગભગ અડધાથી વધારે શ્લોક જે છે એ સૈન્ય પરીક્ષણના છે, અને પછી બાકીના જે શ્લોક છે એ અર્જુન જે છે એ લડવાની ના પાડે છે અને શસ્ત્રો મૂકી દે છે, તો એને અર્જુન વિષાદ યોગ કરીને કીધા છે. એવી રીતે બીજા યોગનું નામ, બીજા અધ્યાયનું નામ મોટા ભાગના જે અનુવાદો છે એમાં તમને સાંખ્ય યોગ તરીકે મળશે. પણ આઈ વુડ લાઈક ટુ નો કે એઝ પર ભગવદ્ ગીતા યથારૂપ શ્રીલા પ્રભુપાદે શું નામ આપ્યું છે બીજા અધ્યાયનું? પરેશ, લલિત કુમાર ગીતાનો સાર. યસ, ઓકે, ગીતાનો સાર, પરફેક્ટ. સો આ બીજો અધ્યાય છે ગીતાનો સાર, અને આપણે આ અધ્યાયને સમજવા જઈ રહ્યા છીએ. બહુ જ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે. કેમ? તો આખા ગીતાનો જે ઇસેન્સ છે એ ભગવાને આ અધ્યાયમાં કહી દીધો છે. અને અર્જુન જે છે એને લડવાની ઈચ્છા નહોતી, તો ભગવાન એને જે કહેવાય કે લડવા માટેના એના જે 5 કારણો એને કીધા હતા નહીં લડવાના, એના બધાના સોલ્યુશન ભગવાન આપી દે છે. સારો શિક્ષક કોને કહેવાય? કે લાંબુ ગોળ ગોળ કરે નહીં અને ફટ દઈને ફટ સીધો ટુ ધ પોઈન્ટ જવાબ આપે. પછી વિદ્યાર્થીને એવું લાગે કે ના, આમાં હજી વધારે સમજવાની જરૂર છે. તમે તો કહી દીધું, પણ મને લાગે છે કે હજી વધારે જરા ડેલિબરેટ કરો તો મજા આવે, તો પછી ભગવાન વધારે આગળ ખેંચે. અને અર્જુનજી આપણા માટે, એકચ્યુઅલી અર્જુન છે ભગવાનના શાશ્વત પાર્ષદ છે. શાશ્વત પાર્ષદ, એટર્નલ એસોસિએટ. એની વ્યાખ્યા શું? એટલે કે ભગવાનના, જેને કહેવાય ને, બધી જ લીલાઓમાં હંમેશા એમની સાથે હોય, હારે ને હારે, કોઈ અલગ પાત્રમાં. આની પહેલા પણ કૃષ્ણજી ને અર્જુનજી એકવાર પ્રગટ થયા હતા. ગઈકાલે કોઈએ મને કીધું હતું. શું નામ હતું એમનું? હરે કૃષ્ણ. યસ, ઉપેન પ્રભુ, તમે બોલ્યા હતા. હા પ્રભુ, હરે કૃષ્ણ. હા, શું, કયા નામથી પ્રગટ થયા હતા કૃષ્ણજી અને અર્જુનજી? સોરી, કૃષ્ણ અને અર્જુન અત્યારે જે મહાભારત વખતે આવ્યા એ પહેલા પણ એકવાર એ જોડીમાં આવેલા હતા. એ વખતે શું નામ હતું? તમે બોલ્યા હતા ગઈકાલે? નહીં, મારો બીજો ક્વેશ્ચન હતો. નર નારાયણ પ્રભુ. થેન્ક યુ, વેરી નાઇસ. નર અને નારાયણ, પરફેક્ટ. તો નર નારાયણ ઋષિ સ્વરૂપે જયારે ભગવાન જન્મ્યા, એ ભગવાનનો એક અવતાર છે, ભાગવતમમાં આવે છે, એના વિશે વર્ણન આવે છે. તો નરમાં અર્જુનજી હતા, નર ઋષિ તરીકે, નારાયણ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ હતા. સો દે આર એટર્નલ કમ્પેનિયન. પણ આપણા બધાને માટે, કારણ કે આજે 5000 વર્ષ થઈ ગયા, આપણને આ જ્ઞાન ગંગામાં ડૂબકી મારવા મળે એટલા માટે અર્જુનને ટેમ્પરરીલી યોગ માયાની અંદર આવૃત કરવામાં આવે છે. એટલે 2 પ્રકારની માયા હોય, યોગ માયા અને મહામાયા. આપણે બધા જે હોઈએ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આપણા બધામાં જેને કહેવાય કે એનું વિવિધ પ્રકારનું મિશ્રણ હોય. આપણે બધા મહામાયામાં છીએ. પણ ભગવાનના જે ભક્તો હોય છે, શુદ્ધ ભક્તો ખાસ કરીને, એ બધા યોગ માયાની અંદર હોય છે. એટલે દાખલા તરીકે યશોદા મૈયા એમ માને જ નહીં કે મારો છોકરો જે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. એ તો કે બધા કે આને પેલા રાક્ષસને મારી નાખ્યો ને આને ગોવર્ધન ઉઠાવી લીધો. એટલે યશોદા મૈયા કે જાઓ ને, જવા દો ને, હું વાત કરો છો તમે? અહીંયા આગળ પેલા 2 બંદર આવે છે ને તો મારી સોળમાં છુપાઈ જાય છે. કે હું લાકડી લઈને પાછળ પડું છું ને તેની આંખમાંથી આંસુ આવી જાય છે. આપણે અત્યારે તો દામોદર મહિનો ચાલે છે, કાર્તિક મહિનો, બરાબર? સાંજના રોજ બધા ઘરમાં ઘણા બધા લોકો દીપદાન કરતા હશે. લેવલ 2 માં તો લગભગ બધા જ, આમાંથી જે 25-30 જણા છે, એવરીબડી મસ્ટ બી ડુઈંગ. તો એનું કેવું બીજું જે પેલું વાક્ય છે, મૃદંતમ મુહુર્નેત્રમ યુગ્મમ મૃજંતમ, એટલે આંખોમાંથી જયારે પેલા આંસુ આવે છે ત્યારે પેલું કાજળ જે છે બધું ગાલ ઉપર આવી જાય છે. એટલે એમને બધાને યોગ માયામાં રાખે ભગવાન, એમના ભક્તોને. તો એમને એમની સાથે લીલાનો આનંદ આવે. એવી રીતે અર્જુનને યોગ માયામાં રાખ્યા, જેથી અર્જુન આ બધા પ્રશ્નો પૂછે, એક પછી એક. ભગવાન પૂરું કરે ને એટલે અર્જુન એના છેલ્લા જે શ્લોકમાંથી 1-2 શબ્દો ઉપાડી અને પાછો પ્રશ્ન પૂછી નાખે, જેથી કરીને આપણને, દાખલા તરીકે બીજો અધ્યાય પૂરો થશે, આપણને કર્મયોગ મળશે. કારણ કે અર્જુનજી તરત જ પૂછે છે કે હું સંન્યાસ લઈ લઉં કે કર્મ કરું, તમે કહો. એટલે આપણને આખું કર્મ ઉપરનું જ્ઞાન મળી જશે. સો ભગવાનના ભક્તો આ રીતે આપણને લાભ આપવા માટે, કારણ કે એમને સામાન્ય જનતા પ્રત્યે ખૂબ હમદર્દી હોય, ખૂબ લગાવ હોય, કે આપણે બધા તો આ જે આદિ ભૌતિક, આદિ દૈવિક અને આધ્યાત્મિક 3 પ્રકારના ક્લેશોથી ગ્રસિત હોઈએ. તો એમાંથી આપણને કેવી રીતે મુક્તિ મળે? આવી રીતે આવા સારા જો ભક્તો હોય એ આપણા માટે કંઈક કરે તો આપણને કંઈક જ્ઞાન મળે ને આપણને ફટાક દઈને મુક્ત થવાનો મોકો મળી જાય, રાઈટ? સો ધેટ્સ હાઉ ઇટ ઇઝ. સો ઓકે, નોટ stretching further, I will share the presentation.
ક્વેશ્ચન હોય તો અંદર મૂકતા રહેજો ચેટ બોક્સમાં. જિગ્નેશ પ્રભુ ઇઝ વેરી એક્ટિવલી આન્સરિંગ. થેન્ક યુ વેરી મચ જિગ્નેશ પ્રભુ. મીનવાઇલ આઈ કેન ગો ઓન ટુ ભગવદ ગીતા. મારી સ્ક્રીન દેખાય છે? હરે કૃષ્ણ. Yes, Prabhuji. Yes, Prabhuji. Yes, visible. થેન્ક્સ. Yes, visible. થેન્ક યુ. ઓકે, કેવું અદ્ભુત દ્રશ્ય છે. ઇસ્કોનના જેટલા બી ચિત્રો છે ને એ બધા એમના ઇસ્કોનના ભક્તોએ બનાવેલા છે, અને એમાંને કોઈ પ્રોફેશનલ કલાકાર નથી, એટલે એમને ચિત્રકામ આવડતું જ નહોતું. અને શિલા પ્રભુપાદે એમને એકચ્યુઅલી એમને એવી બી ખબર નથી કે જે આધ્યાત્મિક પોશાક હોય, દાખલા તરીકે કુર્તા પાયજામા કે સ્ત્રીઓની સાડી હોય તો એ કેવી હોય. એમને જયારે પ્રભુપાદે દોરવાની પ્રેરણા આપીને ત્યારે એ લોકો ઇન્ડિયા પણ નહીં આવેલા, એમને ખબર નહીં, પણ પ્રભુપાદે કહીને એમને તૈયાર કર્યા, અને છેવટે તો એ લોકો એટલા જબરદસ્ત ખ્યાતનામ ચિત્રકાર થઈ ગયા કે એમના જે ડ્રોઈંગ્સ હતા એ અલભ્ય બની ગયા. એટલે આ દ્રશ્ય છે. પાંચજન્ય ઋષિકેશો દેવદત્ત ધનંજય. શંખ વગાડે છે પાંડવો, ને કેવો શંખ વગાડે છે, આજા ગગડી રહ્યા છે કૌરવોના, કે બાપા આપણે 11 અક્ષોણી છીએ પણ આ 7 અક્ષોણીને નહીં પહોંચી વળી. કારણ કે દેટ્સ ધ પાવર ઓફ સાઉન્ડ. અને હંમેશા ફર્સ્ટ ઇમ્પ્રેશન ઇઝ લાસ્ટ ઇમ્પ્રેશન. યુદ્ધમાં પણ આપણે ઘણી વાર જોયું હશે કે ખાલી 50 જણા એક ટુકડીના હોય અને સામે 5000 માણસની ટુકડી હોય કે દળ આવ્યું હોય, તો બી એ 50 જણા એવા સ્ટ્રેટેજિકલી ગોઠવાયેલા હોય અને એ રીતે ફાયરિંગ કરે ને તો પેલા લોકોને એવું લાગે કે સામે બીજા 25,000 આપણને રોકવા માટે ઉભા છે, અને આખી રાત કાઢી નાખે. આપણે ઘણા બધા એવા જે ઘટનાઓ સાંભળેલી છે, ઘટનાઓ ઉપરના આપણા મૂવીઝ જોયેલા હશે, રાઈટ? So it is like that. It is not numbers, right? It is never numbers or quantity. It is always matters quality, right? Quality હંમેશા એ જે રીતનું શંખનાદ ભીષ્મ પિતામહે કર્યો અને એ પછી જે શંખનાદ કૃષ્ણજી અને પાંડવોએ કર્યો, આસમાન જમીનનો ફેર, રાઈટ? અને એનાથી જ નક્કી થઈ ગયું, રાઈટ? આપણે જોઈશું આગળ કારણો. ઓકે, અર્જુન લડવા માટે તૈયાર ન હોવાના 5 કારણો કે છે. હરે કૃષ્ણ. સો આઈ વિલ આસ્ક, મને નામ સાથે પૂછવું પડશે. ઓકે, ઉપેન્દ્ર પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કયા કારણ છે અર્જુનને લડવું? એક તો પાપની બીક હતી, બીજું આપની બીક હતી. પરફેક્ટ. કુટુંબી જનો જ છે એટલે એને મારીને ટૂંકમાં ખુશ નહીં થાય એમ, એટલે ખુશ નહીં થાય. યસ, ખુશી શું? હા, નહીં. એક કારણ કે પોતાના જ સગા, પછી કરુણા, ટૂંકમાં દયા આવતી હતી. બરાબર છે, દયા આવતી હતી. અપાર્ટ ફ્રોમ ધેટ અધર ટુ આર ધેર, નોટ એબલ ટુ રિકોલ. અચ્છા, ઓકે, થેન્ક યુ વેરી મચ. ત્રણ તમે બોલી નાખ્યા છે. આઈ વિલ આસ્ક સમબડી એલ્સ 2 more reasons. યસ, કોણે? જયુ રાજપૂત. યસ, તમે ખ્યાલ હોય તો બોલી શકો છો અનમ્યુટ કરીને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, બીજા 2 કારણ કયા હતા? ઉપેન સરે કીધું એ પ્રમાણે એ તો ખરા જ, અને બીજું કે મારા સ્વજનો છે તો એને કઈ રીતે મારું, કે મારા જ ગુરુજનો સામે, એટલે હું જેમની પાસે શિક્ષા લીધી છે, જેની પાસે હું ભણ્યો છું, તો તેને સામે હું હથિયાર કઈ રીતે, જેમના અંડરમાં હું નાનોથી મોટો થયો, જેમ કે ભીષ્મ પિતામહ, તો એમની હું કઈ રીતે એમની સામે બાણ ચલાવી શકું. ઓકે, એ સમહાવ એમને કવર કર્યું હતું. એના સિવાયના બીજા 2 કારણો હજી જોઈએ છે આપણે. થેન્ક યુ. જયુ પ્રભુ, ક્યાંથી બોલો છો? બારડોલી. હરે કૃષ્ણ. થેન્ક્સ ફોર જોઈનિંગ. હરે કૃષ્ણ. યસ. ધેન નેક્સ્ટ ઇઝ તેજમલ પ્રભુ, બોલો. I think he was not confident, I guess. Yeah. ઓકે, હરે કૃષ્ણ. પિંડોદક ક્રિયાનો લોપ થશે અને વર્ણશંકર પ્રજા થશે. વેરી નાઇસ પ્રભુ, વેરી નાઇસ. એનો ડર. ઓકે, વન મોર રીઝન બોલો. આઈ કમ ટુ અમિત. કરોડોની સંખ્યામાં લોકોની જાન જશે. યસ, અમિત. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ફર્સ્ટ કારણ હતું કરુણા, ભગવદ ગીતા 1.28. આનંદ નહોતો એમાં, ભગવદ ગીતા 1.31. પાપ હતું, ભગવદ ગીતા 1.36. કૌટુંબિક પરંપરા, વર્ણશંકર પ્રજા, ભગવદ ગીતા 1.40. અને અનિશ્ચિતતા, ભગવદ ગીતા 2.6. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. સો યુ આર રાઈટ. આઈ હોપ તમે જોયા વગર બોલો. ઇટ્સ ઓલ રાઈટ. થેન્ક યુ. સો આ 5 કારણ હતા, પણ વાત સાચી છે ને, આપણે કોઈને મારવાની ઈચ્છા ના થાય. અને એમાં પણ અર્જુન તો ભગવાનનો ભગત હતો, તો કે આટલા બધા કરોડો લોકો માર્યા જશે તો કરુણા તો થાય ને. સારા માણસને કરુણા થાય. એવું નથી કે પેલો ડરપોક હોય કે બી ગયો હોય
કે એને કોન્ફિડન્સ ના હોય. હમણાં કોઈ પ્રભુ બોલ્યા હતા કોન્ફિડન્સ નહોતો. નો, ધેટ વોઝ નેવર ધ ક્વેશ્ચન, રાઈટ. અર્જુને આની પહેલા 3 વખત યુદ્ધમાં કૌરવોની સેનાને હરાવેલી હતી, નાના મોટા અનેક પ્રકારના પ્રસંગોમાં. એટલે હી વોઝ ક્વાઇટ પાવરફુલ, યુ નો. એ જયારે સ્વર્ગમાં ગયો હતો ત્યારે એમને આખી સેનાને, યક્ષોની સેનાને હરાવી હતી, જેમણે સ્વર્ગ ઉપર હુમલો કર્યો હતો. આપણે આગળના અધ્યાયોમાં આપણે આઈ થિંક 6થા અધ્યાયમાં આપણે અર્જુનના ગુણોની આખી સ્લાઇડ્સ આવશે કમ્પ્લીટ, કે એને કયા કયા પરાક્રમો કર્યા હતા. હી વોઝ વેરી ફોર્મિડેબલ વોરિયર, યુ નો. એના એકલાના પાસે એવા શસ્ત્રો હતા કે જે બીજા કોઈના પાસે નહોતા. સો હી વોઝ સો પાવરફુલ. તો એને કરુણા હતી. માણસમાં શક્તિ હોય છતાં એને મારવાની ઈચ્છા ના થાય, એને દયા કહેવાય. એક સારો ગુણ કહેવાય, રાઈટ. આપણે ઘરમાં નાના બાળકો હોય, રાઈટ, અને એનાથી કાંઈ ભૂલ થાય, તમે એને સજા કરી શકો છો, પણ મોટે ભાગે તમે સજા કરવા કરતા તમે એને ખાલી બોધ આપીને છોડી દેવાનું વિચારો, રાઈટ. વાય? યુ આર કેપેબલ ટુ પનિશ બટ યુ ડોન્ટ ડુ. ક્લાસમાં તો પેલા અમે જયારે ક્લાસમાં હતા ત્યારે ફિક્સ હતું કે કાંઈ ગલતી કરી, કાંઈ ચૂંચા કરી તો અંગૂઠા પકડવાના અથવા તો હાથ આમ લાંબો કરી દેવાનો, સટાક દઈને પડે ને, એવી પડે ને લાલ લાલ, 2 દિવસ સુધી તો પછી જીભ ના ખુલે, હે ને. અંગૂઠા તો લગભગ બધાએ પકડ્યા છે, પેલો કુકડો બનવાનું ને બધું. હા, પણ આજે તો એવું નથી કરતા. આજે તો પનિશમેન્ટ ઇઝ વેરી લેસ. એટલે ટીચર્સ આર entitled or even higher ups are entitled to punish, but they don't punish. Why? Because there is a compassion, right? દયા છે, કરુણા છે. Arjun was so powerful, એકલા હાથે he could have defeated entire army, but એને દયા હતી, એને ખબર હતી, એકચ્યુઅલી વિઝન બી હતું. ખાલી દયા હોવી જરૂરી નથી, વિઝન હોવું જોઈએ કે આવડું મોટું યુદ્ધ થશે તો શું થશે. દુર્યોધનને એવું વિઝન હતું કે થોડીક જ મિનિટમાં પાંડવોને આપણે ચોડીને હરાઈ દઈશું, બરાબર. એની પાસે એ વિઝન નહોતું. he was also very powerful warrior, right? અને મોટામાં મોટો જેને કહેવાય ને કે રાજકારણી હતો, છતાં પણ એનામાં કરુણા નહોતી. બીજું આનંદ નથી. આનંદ કરવા માટે શું જોઈએ? મારી પાસે ખૂબ ધન સંપત્તિ હોય, રાઈટ, કરોડો રૂપિયા છે મારી પાસે, અને મારી પાસે જેને કહેવાય કે મોટામાં મોટી ઇન્ફ્લુઅન્સ, લાગવગ હોય, સમાજમાં નામ હોય, પણ એનો આનંદ લેવો હોય તો શું કરવું પડે? મારા સગા સંબંધીઓ, મારા મિત્રો મારી પાસે હોય, એ આવે, એ વખાણ કરે કે હા, તમારી ઘર બહુ સરસ છે, તમારી સંપત્તિ સારી છે, તમારી સમાજમાં નામ સારું છે, ત્યારે તમે વહેંચી શકો ને. એકલા તમે સોનાના લાડુ ખાવાના છો? નથી ખાવાના ને. શું જોઈએ? આનંદ લેવા માટે સાથ જોઈએ, રાઈટ. ઇવન ભક્તિમાં પણ, ઇવન ગીતાનું જ્ઞાન પણ સમજવું હોય તો શું જોઈએ? સાથ જોઈએ. આપણે બધા અહીંયા આગળ ભેગા થયા છીએ, તો આપણે બધા ભેગા કામ સાથે કરીએ ને તો એનો એક આનંદ અને એને પ્રાપ્ત કરવાની જેને કહેવાય ને કે સ્પીડ, એ પણ વધી જાય સાથે કરવાથી, રાઈટ. કોઈ વ્યક્તિ નો જવાબ ખોટો હોય, કોઈનો જવાબ સાચો હોય પણ અલગ એંગલથી હોય, તો એ બધું કરવાથી શું થાય? આપણું નોલેજ ફાસ્ટ રીતે વધે, એટલે આનંદ મળે આપણને. એ આનંદ એકલાથી ના મળે. અર્જુનને ખબર હતી, જો હું લડીશ તો હું જીતીશ, મતલબ મારા બધા જ જે આ સગા સંબંધીઓ છે એમનું મૃત્યુ થશે, તો પછી હું આખા દુનિયાનું સિંહાસન પર બેસીશ તો પણ શું ફાયદો? આટલી ધન સંપત્તિ હોય પણ કોઈ સગું વાલું હોય નહીં, કોઈ મિત્ર ના હોય કે જે આવીને બાજુમાં બેસે, તો પછી એનો શું આનંદ? સો એ ના પાડે છે. ત્રીજું, પાપ લાગશે. પાપ પુણ્યનો વિચાર છે ને એ મોટા ભાગના લોકો કરતા નથી. જેને ધર્મનું જ્ઞાન હોય એ જ પાપ પુણ્યનો વિચાર કરી શકે. અધરવાઇઝ એવું લાગે કે હું ગમે તે કરું છું, એનું કઈ વળતર ખોટું કરું ને એનું કઈ મને આઉટપુટ આવતું નથી, તો શું કામ ખોટું ન કરવું, રાઈટ. પણ અર્જુનને ખબર હતી કે એને એવું લાગ્યું કે હું આટલા બધા લોકોને હું મારીશ, તો અર્જુન એવું કહે છે ભગવાનને કે અનંત સમય સુધી મારે નર્કમાં રહેવું પડશે, એટલું બધું પાપ લાગશે અનંત સમય સુધી, જેનું કોઈ લિમિટલેસ ટાઈમ આઈ હેવ ટુ બી ઇન અ હેલ. એટલે અર્જુન ના પાડે છે. કૌટુંબિક પરંપરાઓ, ઘરમાં પિતા જાય એટલે પિંડોદક ક્રિયાઓ, જેવું આઈ થિંક કેતન પ્રભુએ જવાબ આપ્યો હતો કે પિંડોદક ક્રિયાઓનો નાશ પામે. એટલે પુત્રને જે છે ધર્મનું જ્ઞાન ન મળે. મોટે ભાગે પિતા ના હોય અને પછી માત્ર આર્થિક બાબતો માટે જે સમાજ છે અટવાયેલો રહે, તો એના કારણે પછી જે ધર્મનું કે આધ્યાત્મિકતાનું જ્ઞાન હોય એ આગળ પ્રેસિપિટેટ થતું અટકી જાય. એટલા માટે કૌટુંબિક પરંપરાઓ નાશ પામે. અને વર્ણશંકર પ્રજા એટલે કે જે નવી જે જનરેશન આવે, આખી જનરેશનને માત્ર જેને કહેવાય કે ખાઓ પીઓ ને મજા કરો, એ જ એક મોટિવ હોય. એના માટે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, જે પહેલું જ વેદાંત સૂત્ર છે, એવું એને ક્યારેય ઈચ્છા ના થાય. તમે આપણે બધા જે ભેગા થયા છીએ, બધા એક રીતે બહુ જ ભાગ્યશાળી છીએ. કેમ ભાગ્યશાળી છીએ? એક તો તમે બીજા દિવસે પણ એ જ ઉત્સાહ, નિશ્ચય ને ધૈર્ય લઈને આવી ગયા, અને બીજું આપણા બધાની અંદર એક આ સૂત્ર છે, ભલે આપણને ખબર હોય એક્ઝેક્ટલી કે નહીં, અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. મારા મનુષ્ય જીવનનો શું મતલબ છે?
ભગવાન કોણ છે, હું ને ભગવાન વચ્ચેનો શું સંબંધ છે, ભગવદ્ ગીતામાં કેવી રીતે સમજવાનું છે, એ બધી જે જિજ્ઞાસા થવી, એટલે એ બધું નાશ પામે, કૌટુંબિક પરંપરાઓ નાશ પામે. અને છેલ્લી અનિશ્ચિતતા, આઈ ડોન્ટ વોન્ટ ટુ ફાઇટ એમ કરીને છોડી દે છે. તો એ રીતે આ જે કારણો છે એના કારણે અર્જુન લડવાની ના પાડે છે. નાઉ વી વિલ ગો ટુ ચેપ્ટર નંબર 2. ચેપ્ટર નંબર 2 માં જતા પહેલા બે કોન્સેપ્ટ ક્લિયર કરવાની જરૂર છે. એ બે કોન્સેપ્ટ માટેની સ્લાઇડ છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ સ્લાઇડ છે. થ્રુ આઉટ ભગવદ્ ગીતા આપણે આ કોન્સેપ્ટને રિફર કરવાના છે, એટલા માટે બીજા અધ્યાયમાં જ લઈ લીધા છે. બહુ જ ધ્યાનથી સાંભળજો, બહુ જ ધ્યાનથી સમજવાનો પ્રયત્ન કરજો. ન સમજાય તો તમે ચેટબોક્સમાં બી પ્રશ્ન લખજો અથવા એન્ડમાં પણ પૂછજો. આઈધર ઓફ ધેટ ઇઝ ઓલ રાઈટ, બટ પ્લીઝ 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 ટ્રાય ટુ ગેટ હોલ્ડ ઓફ ધીસ નોલેજ. બરાબર? તો ભગવાન એટલે શું? આપણે બધાને એમ હોય કે વાત વાતમાં આપણે શબ્દનો ઉપયોગ કરતા હોઈએ, અને ઘણા તો મારા એક ફ્રેન્ડના ફાધરનું નામ પણ ભગવાનભાઈ છે. સો ઇટ્સ ઓલ રાઈટ. ભગવાન એટલે એવું નહીં કે ફલાણા ફલાણા એવું નહીં. ભગવાન એટલે શું, એની વ્યાખ્યા શું? બરાબર? તો શ્રીમદ ભાગવતમમાં બહુ જ સરસ રીતે વર્ણન આવે છે. એકચ્યુઅલી લોકો આજકાલ ઘણા બધા શબ્દો મિક્સ કરી નાખે છે, દેવ ને ભગવાન ને બ્રહ્મ ને પરમાત્મા ને. નહીં, ઇટ ઇઝ વેરી કેટેગરિકલી એક્સપ્લેન, વેરી ડિટેલ. તમે વાંચો પ્રભુપાદની ભગવદ્ ગીતા યથારૂપ, તમને એક્ઝેક્ટ ડિટેલમાં સમજાવે. ભગવાનને 3 તબક્કામાં સમજી શકાય, રાઈટ? 3 steps to understand the supreme personality of Godhead, Lord Krishna. 3 સ્ટેપમાં સમજી શકાય. પહેલું સ્ટેપ, ફર્સ્ટ સ્ટેપ ઇઝ બ્રહ્મ. બ્રહ્મ એટલે શું? તો દાખલા તરીકે પ્રકાશ, સૂર્યનો પ્રકાશ જે છે, આપણે અત્યારે તો સાંજ પડી છે ભારતમાં, અમુક કન્ટ્રી જે બહારના કન્ટ્રીમાંથી છે એમને ત્યાં આગળ કદાચ હજી બપોર કે સાંજ હશે, આપણે તો અંધારું છે એકદમ. પણ સૂર્યનો પ્રકાશ સવાર થાય અને આપણા ફળિયામાં સરસ સૂર્યનો તડકો આવે, તો એ પ્રકાશ જે છે એને એક ઉપમા આપવી હોય તો જસ્ટ સમજજો સ્ટેપ બાય સ્ટેપ, તો એને બ્રહ્મ સાથે સરખાવી શકાય. પછી આગળ જઈએ તો પરમાત્મા આવે, એટલે લાઈક સૂર્યની સપાટી. સૂર્યની સપાટી ઇટ ઇઝ અ લોકલાઇઝ પ્લેસ, રાઈટ? પ્રકાશ તો બધે જ હોય, પણ એક લોકલ જગ્યા જ્યાંથી પ્રકાશ ઉત્પન્ન થાય છે એ શું? તો પરમાત્મા. અને ત્રીજું કે એ જે સૂર્ય જે ગ્રહ છે એના દેવતા હોય, અધિષ્ઠાતા, એઝ અ પર્સન, વ્યક્તિ ત્યાં તમને મળે, સૂર્યદેવ. તો એ જે છે એને ભગવાન સાથે સરખાવી શકાય. બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનેતિ શબ્દતે. તો ભગવાનને 3 સ્ટેપમાં જાણી શકાય. ઘણા લોકો એવું કે આપણે બહુ ધ્યાન કરીએ અથવા નિરાકાર બ્રહ્મને જાણવાનો પ્રયત્ન કરીએ, નિર્ગુણ અને નિરાકાર, રાઈટ? નિર્ગુણ નિરાકાર બે શબ્દના મિનિંગ આપણે આગળ બહુ ડિટેલમાં સમજશું. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે ખાલી પ્રકાશ, કે આપણે ઘણા બધા લોકો એવું કહે છે કે આપણે પ્રકાશ છીએ, પ્રકાશના અંશ છીએ અને આપણે પ્રકાશમાં ભળી જવાનું. તો એ જે છે વ્યાખ્યા, એ ફર્સ્ટ લેવલની અન્ડરસ્ટેન્ડિંગ છે ભગવાન વિશેની. લેવલ 1 છે, એ બ્રહ્મ કહેવાય છે એને. બીજા પરમાત્મા. આપણા બધાના હૃદયમાં ભગવાન જે છે પરમાત્મા રૂપે વસેલા છે. આગળ ભગવદ્ ગીતામાં ભગવાન આપણને કહેશે કે હૃદય સે અર્જુન તિષ્ઠતિ, એટલે હું બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે વસેલું છું. તો એ પરમાત્માનું સ્વરૂપ છે, પણ એ ખાલી ઉપદ્રષ્ટા અને અનુમંતા તરીકે, એટલે સાક્ષી અને પરમિશન આપનાર, એ બે તરીકે અહીંયા વસે છે. ત્રીજા છે ભગવાન પોતે, કે જે વ્યક્તિગત સ્વરૂપ છે, એક વ્યક્તિનું સ્વરૂપ છે, રાઈટ? અને એની સાથે આપણે જેને કહેવાય કે જેવી રીતે એક વ્યક્તિને સાથે કેમ સંબંધ રાખી શકીએ, એવી રીતે ભગવાનના સ્ટેજમાં આપણે એમની સાથે સંબંધ રાખી શકીએ. તો આ એક ઉદાહરણ છે, સૂર્યનો પ્રકાશ, સૂર્યની સપાટી અને સૂર્યદેવ એઝ અ પર્સન હિમસેલ્ફ. આપણને એવું થાય કે સૂર્યદેવ તો હતા છે, હવે આવી ગરમીવાળા પ્લેસમાં કોઈ રહેતું હશે, આ તો બધી વાતો છે. ના, ભગવાને પોતે કીધું છે. આગળ આપણે આનું ભગવદ્ ગીતાનો ઇતિહાસ જોઈશું, નેક્સ્ટ ચેપ્ટર્સ, રાઈટ? એમાં આવશે કે ઇવમ વિવસ્વત વાન પૃક્તવાન મને સ્મૃતો. તો મેં વિવસ્વાન જે છે, સૂર્યદેવ વિવસ્વાનને ઘણા ટાઈમ પહેલા આ ભગવદ્ ગીતા કીધી હતી. અને વિવસ્વાને કોને કીધી હતી? વિવસ્વાને પોતાના પુત્ર મનુને કીધી હતી. મનુએ કોને કીધી? ઈશ્વાકુને કીધી. તો વી હેવ ટુ બિલીવ ઇન ધ વર્ડ્સ ઓફ કૃષ્ણ, ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ. બરાબર? જ્યારે ભગવાન કહે છે કે વિવસ્વાન છે, સૂર્યદેવ છે, there is a God. ભલે આપણે અત્યારે આપણી જે ફિઝિકલ લિમિટેશન્સ હોય એના કારણે આપણે એને જોઈ ન શકીએ, મળી ન શકીએ. એકચ્યુઅલી તો પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે. વિલ યુ પ્લીઝ મ્યુટ? સો
પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે કે આપણને એવું લાગે કે સૂર્યમાં કોઈ ના રહી શકે, આટલી ગરમી છે, એટલા માટે કે આપણી લિમિટેશન શું છે, આપણું જે બોડી છે ને પંચ મહાભૂતોનું બનેલું છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ. પણ we can get a body entirely made of અગ્નિ only. ખાલી આ બીજા બધા તત્વો નહીં, ખાલી એક જ તત્વ અગ્નિ તત્વ. અને જ્યારે અગ્નિ તત્વનું બનેલું શરીર હોય તો યુ કેન વેરી વેલ ઇઝીલી એન્ટર ઇન્ટુ ધ પ્લેનેટ ઓફ સન. આપણે સૂર્યના ગ્રહમાં પ્રવેશ કરી શકીએ. જેવી રીતે માછલી છે, માછલીને એવું શરીર આપેલું છે કે પાણીમાં આરામથી રહી શકે, રાઈટ? મનુષ્યને પાણીમાં રહેવું હોય તો એને એવું શરીર નથી આપેલું. હી હેઝ ટુ કમ આઉટ એન્ડ હી હેઝ ટુ બ્રીથ. But fish can easily swim into the water, right? Because it has that kind of body. એવી રીતે ખાલી અગ્નિનું જે શરીર હોય તો અગ્નિ એ સૂર્યદેવમાં રહી શકે, સૂર્યના ગ્રહમાં. એવી રીતે સૂર્યદેવ વિવસ્વાન છે, તો એ રીતે સૂર્યનો પ્રકાશ, સૂર્યની સપાટી અને સૂર્યદેવ. એવી રીતે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. આ રીતે ભગવાનને સમજવાના 3 તબક્કા છે. ઇવન આમાં ફર્ધર આપણે આગળ જઈએ તો બ્રહ્મ જે છે એમાં સત અને ચિત્ત એ બેનો અનુભવ થઈ શકે. સત, ચિત્ત અને આનંદ એ 3 વસ્તુ છે, રાઈટ? સત મીન્સ એટર્નિટી, ચિત્ત મીન્સ નોલેજ ઓફ પાસ્ટ, ફ્યુચર એન્ડ પ્રેઝન્ટ, અને આનંદ મીન્સ બ્લિસ. જો આનંદ જોઈતો હોય તો વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ ધ ટોપ મોસ્ટ સ્ટેજ ઓફ ભગવાન, વિચ ઇઝ personification of the God, which is Krishna himself. આપણે ભગવાનને સમજીએ તો આપણે જે છે આનંદનો અનુભવ કરી શકીએ, નહીં તો ડ્રાયનેસ આવે. પ્રભુપાદ એવું કહે છે કે ખાલી બ્રહ્મને સમજીને બ્રહ્મમાં ભરી જવા વાળા નિર્ગુણ નિરાકારના જે તપસ્વીઓ હોય છે એ એકવાર બ્રહ્મમાં ભરી જાય તો પણ થોડા ટાઈમ પછી એ લોકો ધરતી ઉપર પાછા આવે છે, કારણ કે ત્યાં આગળ વિવિધતા નથી. યુનિટ, તમારે આનંદ જોઈતો હોય તો શું જોઈએ? ચેન્જ જોઈએ. ગમે તેટલું સારી પરિસ્થિતિ હોય પણ કન્ટિન્યુટી સેમની સેમ હોય તો તમને આનંદ ના આવે. તો એ વિવિધતા બ્રહ્મમાં નથી. બ્રહ્મ શું છે? ભગવાનના શરીરની જ્યોતિ છે, ભગવાનના શરીરમાંથી પ્રગટ થતું તે જ છે. ધેટ ઇઝ બ્રહ્મ, રાઈટ? સો ઇફ યુ વોન્ટ આનંદ, then we have to go to Bhagwan stage. So this is the first concept and a most important concept. We'll come to this concept again and again and again. વારે આપણે આ કોન્સેપ્ટને ગીતાના વિવિધ અધ્યાયોમાં કનેક્ટ કરીશું, રાઈટ? સો એટલા માટે આ કોન્સેપ્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. સૂર્યનો પ્રકાશ, સૂર્યની સપાટી અને સૂર્યદેવ પોતે. ધીઝ આર ધ 3 એનોલોજીસ. એનોલોજી કે ને એટલે એના ટાઈપના. ઓકે, another angle. ભગવાનની વ્યાખ્યા વ્યાસદેવના પિતા પરાશર મુનિએ વિષ્ણુ પુરાણમાં કરી છે. ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય, જો સાંભળજો, એક એક શબ્દ ઇમ્પોર્ટન્ટ છે. ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશ સહાશ્રિય. ઐશ્વર્ય આવ્યું, વીર્ય આવ્યું, યશ આવ્યું, શ્રી આવ્યું. જ્ઞાન વૈરાગ્ય યો સચૈવ. જ્ઞાન અને વૈરાગ્ય. સન્નમ ભગ ઇતિંગણા. ભગ એટલે શું? ભગ એટલે શું? ભગ એટલે આ જે 6 પ્રકારના ઐશ્વર્ય જે છે એને ભગ કહેવાય. અને વાન એટલે કે આ 6 ઐશ્વર્ય જે ધરાવે છે એને ભગવાન કહેવાય, રાઈટ? તો કયા કયા ઐશ્વર્ય છે? સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન અને ત્યાગ. આપણે ઘણીવાર જોઈએ કે પૃથ્વી પર ઘણા બધા અમીરો હોય છે, બરાબર? એટલે દરેક કોઈક વ્યક્તિમાં આપણને કોઈક ઐશ્વર્ય થોડા વધતા પ્રમાણમાં જોવા મળે. લાઈક યુ કેન હેવ બિલ ગેટ્સ ઓર મુકેશ અંબાની. એમનામાં કયું ઐશ્વર્ય તમને જોવા મળે? સમૃદ્ધિ, રાઈટ? પછી ખ્યાતિ. ખ્યાતિ તો ઘણા બધા લોકોની ખ્યાતિ હોય છે, પણ કેવી હોય? 50, 100, 200 વર્ષ. મહાત્મા ગાંધીને અત્યારે કેટલા લોકો, નવી જનરેશનમાં બહુ ઓછા લોકો જાણે. એમની ખ્યાતિ તો છે જ, રાઈટ? અને કદાચ બીજા 100 વર્ષ પછી તમે જશો તો કદાચ ચોપડીઓમાં જ રહી જાય, બરાબર? કોઈ એમને ઓળખતું જ ના હોય, એવું બને. પણ ભગવાન કૃષ્ણની ખ્યાતિ કેવી છે? 5000 વર્ષ પછી પણ અત્યારે આપણે બધા બેસીને શું કરી રહ્યા છીએ? એમને બોલેલા શબ્દોનું પાન કરી રહ્યા છીએ, રાઈટ? એ અમૃતનો સ્વાદ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. એ શું છે? એ ખરી ખ્યાતિ છે. એ સારામાં સારી, મોટામાં મોટી ખ્યાતિ કોની છે? શ્રી કૃષ્ણની ખ્યાતિ છે. સારામાં સારી સમૃદ્ધિ કોની પાસે છે? શ્રી કૃષ્ણની પાસે છે. એમનું ધામ જે કેવું છે કે નાના પ્રકારના રત્નોથી જડિત છે, બરાબર? સો સમૃદ્ધિ સૌથી વધારે, ખ્યાતિ સૌથી વધારે, શક્તિ. અમેરિકાનો પ્રેસિડેન્ટ છે અત્યારે, એવું કહેવાય કે પૃથ્વી પર સૌથી પાવરફુલ. હી કેન બીટ એનીબડી, હી કેન ડિસાઇડ. પણ એવું નથી. આજકાલ તો ચાઇના બી એની સામે આવી ગયું છે, રાઈટ? તાઇવાન ઉપર કબજો કરવા માટે અમેરિકાએ ઓલરેડી એનાઉન્સ કર્યું કે ભાઈ વી વિલ પ્રોટેક્ટ, બટ સ્ટીલ ચાઇના ઇઝ રેડી ટુ ખાઈ જવા માટે તૈયાર છે. તો શક્તિમાં તો હંમેશા થોડા ટાઈમ કોઈની રહે, પછી ઓટોમેટિકલી ઇટ ડિમિનિશિસ, રાઈટ? એન્ડ સમબડી એલ્સ વિલ કમ. તો પણ ભગવાનની શક્તિ કેવી છે? સદાય, હંમેશા પાવરફુલ, ઓલવેઝ સો માઇટી,
સો એ જે છે ધ મોસ્ટ પાવરફુલ, ધ મોસ્ટ ફોર્મિડેબલ, હુ? ધ કૃષ્ણ હિમસેલ્ફ. અને પછી જ્ઞાન. આ જ્ઞાન એટલે શું? આપણને એવું લાગે કે મોટા મોટા જહાજ બનાવી લઈએ, વિમાન બનાવી દઈએ, મોટા મોટા પ્રકારના મશીન્સ બનાવીએ, રોબોટ્સ બનાવીએ, ડ્રાઈવરલેસ કાર, જાત જાતનું નવું નવું આપણે શોધી રહ્યા છીએ, રાઈટ? તો આપણને એવું લાગે કે એને જ્ઞાન કહેવાય. પ્રભુપાદ કેવું કહે છે કે એ જ્ઞાન તો ઇટ ઇઝ ઓનલી અ નોલેજ ઓફ બેન્ડિંગ ધ આયર્ન, ધેટ્સ ઓલ. જ્ઞાન એટલે શું? ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેયનું જ્ઞાન હોય એને જ્ઞાન કહેવાય. એ જ્ઞાન કોની પાસે છે? રાઈટ? શ્રી કૃષ્ણ પાસે છે. એને હમણાં આગળ કહેશે અર્જુનને કે આ તો મેં કેટલા ટાઈમ પહેલા આ યોગ મેં વિવસ્વાન સૂર્યદેવને કીધું હતું, રાઈટ? એટલે જ્ઞાન જે છે બધું જ જ્ઞાન એમની પાસે છે. ત્યાગ, બધું હોવા છતાં એ બધું ત્યાગવા તૈયાર છે, રાઈટ? વ્રજ વૃંદાવનમાં સરસ લીલાઓ કરતા હતા અને જેવું એમનો ટાઈમ આવ્યો છોડીને મથુરા જવા તૈયાર, રાઈટ? અને ભગવાન શ્રીરામ, ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. સવારે જેવું કીધું કે જવાનું છે વનમાં, બધું જ છોડીને, રાજ્યાભિષેક થવાનો હતો, બધું છોડીને નીકળી પડ્યા. દશરથ મહારાજે એમને કીધું નથી, હો જા. એમને જયારે ખબર પડી કે મારા પિતાના જેને કહેવાય કે દર્દનું કારણ, દુઃખનું કારણ આ છે કે મને કહી શકતા નથી વનમાં જવાનું, તો એ પોતે જ ડિસિઝન લઈને નીકળી પડે છે. ત્યાગ, બધું હોવા છતાં ત્યાગ, એ વસ્તુ આજના નથી હોતી, રાઈટ? મારી પાસે પૈસા હોય પણ મને ક્યાંક સારી જગ્યાએ, સાચી જગ્યાએ ખર્ચ કરવાના આવે તો મારું મન ન ચાલે. હું કેવો છું? કૃપણ છું, બરાબર? મને ભગવાને ઘણા બધા કરોડો રૂપિયા આપ્યા છે પણ મને ત્યાગ નથી આપ્યો. એટલે આ એક ઐશ્વર્ય છે. આપણને આશ્ચર્ય થાય કે ત્યાગ કેવી રીતે ઐશ્વર્ય હોઈ શકે? ભગવાન આટલા બધા શક્તિશાળી, સો ફોર્મિડેબલ, રાઈટ? અને કાલે એક ભાઈએ પ્રશ્ન પણ પૂછ્યો હતો, એમને જ કેમ કૌરવોને ના મારી નાખ્યા, રાઈટ? આ યુદ્ધ થવા જ કેમ દીધું? પણ એમનો ત્યાગ છે ને, સારથી થવા તૈયાર. ડ્રાઈવર, આપણો સારામાં સારો મિત્ર હોય અને એ મિત્ર જે છે એ બહુ જ પૈસા વાળો હોય પણ આપણે ક્યારેક એમ કહીએ કે ચાલ ને યાર ફરવા જઈએ, તું બાઇક તું ચલાવી લે અથવા તો ગાડી તું ચલાવી લે, તૈયાર, બરાબર? ડ્રાઈવર બનવા. એવી રીતે કૃષ્ણજી ત્યાગ કરવા માટે તૈયાર. સુંદરતા, ઓ માય ગોડ, એમના જેટલું તો કોઈ સુંદર છે જ નહીં. સો બ્યુટીફુલ. એવું કહે છે કે જયારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે એમની વય કદાચ 80 થી 100 વર્ષની હતી અને છતાં he was looking like 16-year-old teen. Throughout he looks like a teen, only teenager. એમનું શરીર કેવું હોય છે? જન્મ કર્મ ચમે દિવ્યમ, દિવ્ય શરીર હોય છે. આપણે લોકો એવું ગલત ફહેમીમાં નાખે કે ભગવાન જન્મ્યા અને ભગવાન મરી ગયા, અને નો, હિઝ બોડી વોઝ ટ્રાન્સેન્ડેન્ટલ, દિવ્ય છે, હંમેશા નિત્ય નવીન, યુવાન, તરોતાજા. એટલે સુંદરતા છે. તો આ છ ઐશ્વર્યની જેમનામાં છે એને ભગવાન કહેવામાં આવે છે. સો ધીસ ઇઝ ધ ડેફિનેશન ઓફ ભગવાન. ફર્સ્ટ ડેફિનેશન શું જોયું આપણે? બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનેતિ શબ્દતે. બીજું ડેફિનેશન, ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશ શાસ્ત્રીય જ્ઞાન વૈરાગ્ય યશો ચૈવ સન્નમ ભગ ઇતિમ ગના. સો ધીસ ટુ યુ હેવ ટુ રિમેમ્બર. ઓકે, વિથ ધેટ વી સ્ટાર્ટ. કૃષ્ણ જે છે આખો પહેલો અધ્યાય ચાલ્યો ને, કાંઈ બોલ્યા નથી, બરાબર? એક શબ્દ બોલ્યા હતા, એ અમુક લોકોને ખબર હશે. લેટ મી આસ્ક પરેશ પ્રભુ, સોરી, આઈ મીન લેટ મી આસ્ક લલિત કુમાર પ્રભુ. એક શબ્દ બોલ્યા છે. કયો શબ્દ બોલ્યા છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. જો બે સેનાની વચ્ચે રત્ન લઈ જઈને કે પશ્ચૈતામ, જો, બરાબર? એટલું જ બોલ્યા છે. અત્યાર સુધી અર્જુને આટલું બધું બકબક એટલા માટે કહીએ કે આપણે બધા બકબક કરીએ ને, અર્જુનજી એવું ન કરે. પણ આપણી ભાષામાં આપણે બહુ બોલ કરતા હોઈએ તો અર્જુનના આટલા બધા શબ્દો એમને ધ્યાનથી સાંભળ્યા, બરાબર? કશું જ નથી બોલ્યા, હવે બોલે છે. અને ભગવદ્ ગીતામાં જ્યાં જ્યાં પણ શ્રી કૃષ્ણ બોલે છે ત્યાં ત્યાં શ્રીમદ વાસુદેવ લખે છે શ્રી ભગવાન ઉવાચ. Why he is called ભગવાન? Because he is supreme personality of Godhead. એમને ભગવાન છે, બરાબર? અને એટલે એમને ભગવાન કીધા છે. ભગવાન ઉવાચ કુતસ્વાકસ્મલમ ઇદમ વિષમે સમુપસ્થિતમ અનાર્ય દુષ્ટમમ સ્વર્ગમ કીર્તિકરમ અર્જુનમ. કેટલું સરસ ભગવાન કહે છે, હે મારા પ્રિય અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? જે તે એવા માણસને યોગ્ય નથી કે જે જીવનનું મૂલ્ય જાણે છે. અને કેવું છે, તને બદનામી તરફ દોરી જશે આ. તને કેમ આવો વિચાર આવે છે? અર્જુનજી છે એ સરસ ભગવાનને એક આ શ્લોક બોલે છે. આખા ભગવદ્ ગીતાનો સાર ઘણા બધા વિદ્વાનોના મતે જે છે એ શું છે? શરણાગતિ. ભગવદ્ ગીતાને એક જ શબ્દમાં કેવી હોય તો કહી શકાય ભગવદ શરણાગતિ. ઓકે, અને આ શરણાગતિનો શ્લોક છે.
મને ઘણા બધા જે કહેવાય ને કે લોકોએ એવું આપ્યું છે ઇનપુટ કે ઘણીવાર એ લોકોના જીવનમાં જયારે સંઘર્ષ હોય તો રાત્રે એ લોકો આ શ્લોક બોલતા બોલતા સુઈ જાય છે, રાઈટ? They take surrender to Krishna and then Krishna gives them guidance, કંઈક રસ્તો નીકળે છે, કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સંમૂઢ ચેતા. જય શ્રી માતાજી, હરે કૃષ્ણ. યત શ્રેયસ્યા નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહમ સાધિમામ ત્વામ પ્રપન્નમ. કાલે આ શ્લોક પૂછીશ, હા, જેને પણ યાદ રહી શકતો હોય પ્લીઝ યાદ કરીને આવજો. બહુ જ સરસ શ્લોક છે. ભગવદ્ ગીતાના 108 શ્લોકો ઇમ્પોર્ટન્ટ છે, યાદ કરવા લાયક. એની એક એપ પણ છે, એન્ડ્રોઈડમાં છે, iOS-માં નથી. તો એ એપ તમે ડાઉનલોડ કરી શકો છો. 108 ભગવદ્ ગીતા શ્લોકા કરીને સર્ચ કરશો તો મળી જશે. તો પહેલા અધ્યાયનો પહેલો શ્લોક આવે એમાં, અને બીજા અધ્યાયના 7મા શ્લોકથી ચાલુ થાય. મેક્સિમમ બીજા અધ્યાયના શ્લોક છે. તો અર્જુન જે છે શું કહે છે, બહુ જ તમે વિચારો, જે વ્યક્તિ અત્યાર સુધી એમનો મિત્ર હતી, બરાબર, અને કહેતી હતી કે આ રથને જરા વચ્ચે લઈ લો, મારે 2 સેનામાં જોવું છે કોણ કોણ મને મારી સામે લડવા આવ્યું છે. એ વ્યક્તિ હવે એનો રોલ ચેન્જ કરે છે. તમે જુઓ, અત્યાર સુધી મિત્ર તરીકે વાત કરતા હતા અને હવે 2 હાથ જોડીને, તમે જુઓ કેટલું અદ્ભુત એના મોં ઉપરના ભાવ છે, અને ભગવાનના ચહેરા ઉપરનું સ્મિત જુઓ, અદ્ભુત સ્મિત છે, બરાબર. હવે હું આ દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું, મનની સ્વસ્થતા ખોઈ બેઠો છું. આ સ્થિતિમાં આપને પૂછી રહ્યો છું કે યત શ્રેયમ, મારા માટે જે કલ્યાણકારી હોય તે કહેવાની કૃપા કરો. હું આપનો શિષ્ય છું. શિષ્યસ્તે અહમ સાધિમામ ત્વામ પ્રપન્નમ. પ્રપન્નમ એટલે શરણાગતિ કરું છું. કૃપા કરીને મને ઉપદેશ આપો. સો એક ઓપનનેસ હોવી જોઈએ આપણામાં. હું ક્યારે પણ મુશ્કેલીમાં હોઉં તો મારામાં એ ઓપનનેસ હોય, મારામાં એ ભાવ હોય તો હું બીજા ભક્તને જઈને કહું કે મને થોડું ગાઈડન્સ કરો, રાઈટ? હું ભગવાનને જઈને પ્રાર્થના કરું, હું શીલા પ્રભુપાદની સામે જઈને પ્રાર્થના કરું કે પ્રભુપાદ પ્લીઝ ગાઈડ કરો મને, હું જરા અટવાઈ ગયો છું, રાઈટ? પણ એવી ઓપનનેસ જોઈએ ને. અત્યારે તો આમ નહીં હું સોલ્યુશન કાઢી લઈશ. ભગવાન કે ઓકે, યુ કેન, યુ ટ્રાય. દ્રૌપદીજીના જયારે વસ્ત્રાહરણ થતું હતું ત્યારે એમને કોને કોને રાજ નથી નાખી, ત્યાં આગળ સભામાં બેઠેલા એમના પાવરફુલ ભીમ, અર્જુન, નકુલ, સહદેવ, યુધિષ્ઠિર, બધાને એમને પોકાર્યા છે કે મને બચાવો, બરાબર? નોબડી કેમ. ભીષ્મ પિતામહ સો પાવરફુલ, બોલાયા, ના આવ્યા. દ્રોણ મહારાજ, ગુરુ દ્રોણ, એમને પણ બોલાયા, ના આવ્યા. એમના કાકા સસરા ધૃતરાષ્ટ્ર, એમને પણ કીધું, ના આવ્યા. પોતે પણ છેલ્લે જયારે કોઈ ના આવ્યું તો પોતે 2 હાથથી પોતાની સાડીને પકડી રાખે છે. સામે પેલો દુશાસન, વેરી સ્ટાઉટ બોડી, અને એની સામે દ્રૌપદીનું શરીરનું જોર કેટલું. થોડીક વાર ટ્રાય કર્યો, પછી લાગ્યું કે હવે કાંઈ કામ નહીં લાગે. પછી 2 હાથ ઊંચા કરીને કહે છે ગોવિંદા ગોવિંદા ગોવિંદા, અને ધેટ કૃષ્ણ comes, right? So when we surrender, when we submit, then Krishna will take over. અને અર્જુને અહીંયા આગળ તમે જુઓ કે કૃષ્ણજીને સરેન્ડર કર્યું છે અને ત્યારે કૃષ્ણજી જે છે ઇન્ચાર્જ લે છે. યસ જિગ્નેશ પ્રભુ, થેન્ક યુ વેરી મચ ફોર યોર હેલ્પ એન્ડ સેવા. હું તેજસ પ્રભુને co-host બનાવું છું. તેજસ, you are co-host now. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. So please see chat box also પ્રભુ. Yeah. So important point શું છે? આખા ભગવદ્ ગીતાનો સાર જો કાઢો ને તો 2 શબ્દોમાં ભગવત શરણાગતિ એ આવે. ઇફ વી સરેન્ડર, સરેન્ડરની આખી વ્યાખ્યા આપણે લેવલ 2 માં લઈએ છીએ. there are 6 steps of surrender. શરણાગતિના 6 તબક્કા. સો ધેટ ઇઝ સેપરેટ પોઈન્ટ. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે એક તો ઓપનનેસ હોવી જોઈએ. હું કોઈની પાસે જઈને જ્યાં સુધી કહું નહીં કે મને શું પ્રોબ્લેમ છે, હું કોઈને પૂછું નહીં ત્યાં સુધી એ મને કેવી રીતે હેલ્પ કરે, રાઈટ? પણ મને એમ હોય મારા મનમાં કે હું પૂછીશ ને તો મારું અજ્ઞાન છતું થઈ જશે, અથવા કોઈ મારી ઉપર હસશે, તો હું ના પૂછું અને પછી હું એવો ને એવો અજ્ઞાની રહું. પણ અર્જુન એવો નથી. અર્જુન તો ભક્ત છે ને. ભક્તને આવું બધું કાંઈ ન નડે. મિથ્યા અહંકાર હોય જ નહીં. કહી જ દે છે કે પ્રભુ તમારો શિષ્ય છું, હવે તમે કહો મને તમારામાં પૂરી શ્રદ્ધા છે. અને નાઉ ધેન ભગવદ્ ગીતા 7 તમુ વાચ ઋષિકેશ પ્રસન્નીવ ભારત સેનયોરુભયોર મધ્યે વિસિદંતમ ઇદમ વચ. કેવું જ્ઞાન છે ભગવદ્ ગીતાનું? સેનાની વચ્ચે, જીવન મરણની લડાઈની વચ્ચે ઉત્પન્ન થયેલું આ જ્ઞાન. આપણને એમ લાગે કે આ ભગવદ્ ગીતા વાંચીને શું કરવાનું, એના કરતા કંઈક બીજું કંઈક નોલેજ લઈએ. પણ
તમે વિચારો કે જે જીવન અને મૃત્યુની વચ્ચેનો સમય છે ત્યાં આગળ જો ભગવદ્ ગીતા કામમાં લાગે તો આપણા જીવનમાંના પ્રશ્નો એટલા બધા તો ખરાબ નથી કે આપણને ક્ષણે ક્ષણે મૃત્યુ અને જીવન વચ્ચેની જેને કહેવાય કે લડાઈ ચાલતી હોય, રાઈટ. સો અર્જુનને કામ લાગ્યું તો આપણને બધાને તો જરૂર લાગે, રાઈટ. અને આખી ભગવદ્ ગીતા જે છે એ પ્રશ્ન જવાબમાં સચવાયેલી છે. જ્યારે મોટાભાગના આ બીજા બધા જે ગ્રંથો છે, અનેક જેને કહેવાય કે ધર્મો છે, અને દરેક ધર્મોના માનદ ગ્રંથો છે, આપણે બધાને પ્રણામ કરીએ છીએ, પણ મોસ્ટલી ધોઝ આર વન વે કમ્યુનિકેશન, રાઈટ. there are commandments, let's say 10 commandments. તો આમ કરો, આમ કરો, આમ કરો, આમ કરો. પણ ગીતામાં શું છે? ગીતામાં ભગવાનને અર્જુન શરણાગતિ લે છે અને પછી ભગવાન કંઈક બોલે, અર્જુન પાસે એની પર પ્રશ્ન કરે. ભગવાન કંઈક બોલે, અર્જુન કહે ના ભગવાન આમ નહીં હો, આમ. એટલે એમ કરીને આખો સંવાદ ચાલે છે. ઇટ્સ અ ટુ વે ડાયલોગ. ઇટ ઇઝ નોટ વન વે, બોલે જ જાય, બોલે જ જાય, બોલે જ જાય. ઇટ્સ નોટ લાઈક ધેટ. ઓકે, તો ભગવાને ચાલુ કર્યું. ભગવાન કહે છે કે તું વાતો તો બહુ ડાઈ કરે છે, પણ જે પંડિત લોકો હોય ને આવી રીતે વાતો નથી કરતા. અસોચ્યાનંદ સોચસ્તમ પ્રજ્ઞાવાદાંશ ભાષસે. એટલે ભગવાને પંડિતની વ્યાખ્યા આપી. આગળ પણ પંડિતની વ્યાખ્યા આવશે આપણને, આઈ થિંક ચેપ્ટર નંબર 4. સો ભગવાન અહીંયા આગળ વ્યાખ્યા આપે છે કે પંડિત જે હોય એ મરેલા અને જીવતાના વિશે શોક કરતા નથી. તું શું કામ આવો શોક કરે છે? ને કોઈ માણસ જીવતો હોય ને કોઈ માણસ મરેલો હોય, એનો જે પંડિત હોય શોક ના કરે, જે અજ્ઞાની હોય શોક કરે. એનો મતલબ એવો નહીં કે આપણે કઠણ કાળજાના થઈ જવાનું. હા, એવું નહીં. આપણું કોઈને દુઃખ થતું હોય તો આપણને પણ એને હેલ્પ કરવાની ભાવના થવી જોઈએ. પણ આ એક અલગ એંગલમાં છે. શેના માટે? અર્જુનને યુદ્ધ કરવા માટે પ્રેરવા માટે છે, રાઈટ. નત્વેવાહમ જાતુનાસમ નત્વમ નેમે જનાદિપા. ઓ માય ગોડ, શું કોન્સેપ્ટ છે! ધીસ ઇઝ ધ ફર્સ્ટ કોન્સેપ્ટ કૃષ્ણ ગિવ્સ. ભગવદ્ ગીતાનું ફર્સ્ટ બેઝિક નોલેજ, બરાબર. એવું ક્યારેય નતું. ભગવાન કહે છે કે તું નતો, કે હું નતો, કે આ રાજાઓ નતા. એ લોકો પહેલા પણ હતા, અત્યારે પણ છે, અને પછી રહેવાના છે. અર્જુન કે ભાઈ આવું કેવું? તમે એમ કહો છો હું આ બધાને મારી નાખીશ પછી પણ આ બધા રહેશે? આ તો મારા સમજમાં આવતું નથી. હા, એવું કદી બને કે આપણે મરી જઈએ પણ પછી પણ રહીએ? ક્યારે બને? આપણે એમ કહીએ કે હું શરીર છું, તો શરીર તો મરી જાય ને. શરીર મરી જાય પછી થોડા ટાઈમમાં એનું વિઘટન થઈ જાય. કાં તો એનું અગ્નિદાહ કરી દે, કાં તો એને દફનાવી દે, અથવા તો નદીમાં પધરાવી દે. કાંઈ ના કરે, એને બહાર ખુલ્લું પડ્યું હોય, કોઈ પણ શરીર, મનુષ્ય સિવાયનું પણ શરીર હોય તો પણ ધીમે ધીમે એનું વિઘટન થઈ જાય, રાઈટ. સો આપણે આ શરીર હોઈએ તો ભગવાન કહે છે એ વાત સાચી નથી કે પહેલા પણ હતા અને અત્યારે પણ છીએ અને પછી પણ રહેવાના છીએ, રાઈટ. શરીર શેનું બનેલું છે? પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ. પણ આ જીવિત વસ્તુ અને નિર્જીવ વસ્તુઓ, બે પ્રકારની વસ્તુઓ છે, રાઈટ. અને તો ભગવાનનો જે કન્સેપ્ટ છે શેના ઉપર છે? ભગવાનનો કન્સેપ્ટ છે કે ધેર ઇઝ સમથિંગ વિચ ઇઝ વિધિન ધ બોડી. શરીરની અંદર કાંઈક છે. જે કાર હોય, કાર બહારથી કોઈને એવું લાગે કે આની અંદર એમ જ ચાલે છે, પણ એની અંદર એનો ડ્રાઈવર હોય ને, એવી રીતે કાર અને ડ્રાઈવર. અને એવી રીતે આપણા શરીરની અંદર શું છે? આત્મા છે. પાંજરામાં એક પક્ષી છે. આનું એક સરસ એક ઉદાહરણ છે કે આપણે બધા જે છીએ એ શરીરને ટીપટોપ સાચવવા પડ્યા છે, બરાબર. સવારના ઉઠીએ તરત આપણે જોગિંગ કરવા નીકળી પડીએ, રાઈટ, ઓર સાયકલિંગ કરીએ. આજકાલ તો જીમ, સો મેની થિંગ્સ આર ધેર, રાઈટ, બીકોઝ આઈ વોન્ટ ટુ કીપ માય બોડી ફિટ. કાંઈ ના હોય તો ઘરમાં પણ 50 પુશઅપ મારી લઈએ, રાઈટ. સો ઇટ્સ ઓલ રાઈટ, હા, બીકોઝ બોડી ઇઝ માય મેઇન ઇન્સ્ટ્રુમેન્ટ ટુ ગેટ થિંગ્સ ડન. સો ઇટ હેઝ ટુ બી ડન. બટ આપણે ફૂલ ફોકસ એમાં કરી દઈએ, ધેટ ઇઝ અ પ્રોબ્લેમ. એક ઘટના શું છે આમાં કે એક રાજાને ત્યાં સરસ પોપટ ગિફ્ટમાં આવ્યો. પોપટ માટે રાજાએ સરસ સોનાનું પાંજરું બનાવ્યું, હીરાથી જડાવ્યું એને, અને પછી મહેલના ઊંચી બારીમાં જ્યાં સરસ પવન આવે ત્યાં મૂકી દીધું. ત્યાં આગળ અત્તરનો છંટકાવ થતો રહે અને સરસ ત્યાં આગળ મ્યુઝિક વાગે એવી વ્યવસ્થા કરી. આ બધું કર્યું, પણ છેવટે મોરને એને જે ખવડાવવાનું હોય એ જ ભૂલી ગયો અને મોર મરી ગયો. મોર નહીં, સોરી, પક્ષી મરી ગયું. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું છે કે આપણે આ શરીર જે છે આ પાંજરા જેવું છે. આપણે શરીરનું બહુ ધ્યાન રાખીએ, મસ્ત ફર્સ્ટ ક્લાસ કપડાં લઈ આવીએ, સરસ મજાનું ખાવાનું રોજ સવાર બપોર સાંજ 3 ટાઈમ. વી હેવ વેરી ડિલિશિયસ ફૂડ ટુ ગેટ. અને ફરવા માટે થોડો ટાઈમ થાય એટલે ક્યાંય ને ક્યાંય આપણે ફરવા જઈએ કે આપણે એકદમ ખુશ થઈ જઈએ, રાઈટ. એટલે બધું જ ધ્યાન રાખીએ આપણે, પણ આપણે અંદર રહેલા આત્માને તો ભૂલી જ જઈએ છીએ. આત્માનો પણ ખોરાક છે. યુ હેવ ટુ ફીડ યોર સોલ એન્ડ ધેટ ફૂડ ઇઝ વોટ? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એઝ વી ચેન્ટ ધ સોલ ગેટ્સ નોરિશ્ડ. આપણું જે આત્મા છે એનું નરિશમેન્ટ થાય છે, રાઈટ. તો 13મા શ્લોકમાં ભગવાન કહે છે કે દેહિનોસ્મિન યથા દેહ. દેહી એટલે શું? દેહમાં રહેલો જે આત્મા છે એને દેહી કહેવાય છે. દેહિનો અસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા.
તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતે. એટલે આપણે જુઓ, મને યાદ છે કે હું 4થા ધોરણમાં હતો, હું 5મા ધોરણમાં હતો, હું ફલાણી સ્કૂલમાં હતો, પછી આ હાઈસ્કૂલમાં હતો, પછી પેલી કોલેજમાં હતો, પછી હું સો એન્ડ સો જગ્યાએ મારો બિઝનેસ હતો, પછી આ જગ્યાએ મારો બિઝનેસ હતો, અત્યારે આ જગ્યાએ. તો મારું શરીર તો બદલાતું રહ્યું. 5 વર્ષ પહેલાનો ફોટો જુઓ તો કંઈક અલગ દેખાતો, 10 વર્ષ પહેલાનો એનાથી પણ અલગ, અને કદાચ વર્ષ પછી કંઈક બીજો અલગ ફોટો. પણ મને યાદ છે, મતલબ કંઈક વસ્તુ કોન્સ્ટન્ટ છે જે આ બધું યાદ રાખે છે. મતલબ શું કે તથા કૌમારમ યૌવનમ જરા, એટલે બાળકમાંથી કુમાર બને, કુમારમાંથી યુવાન બને, અને યુવાનમાંથી પાછો જરા એટલે વૃદ્ધ બને. પણ એક વસ્તુ કોન્સ્ટન્ટ છે, તે શું છે? આત્મા. એટલે ધીર પુરુષ જે હોય આવા પરિવર્તનથી મૂંઝાય નહીં. એટલે જે શરીર છોડવાનું જે છે એને ટ્રાન્સમાઇગ્રેશન ઓફ ધ સોલ પ્રોસેસ કહેવામાં આવે છે, કે શરીર પરિવર્તનની ઘટના. આત્મા જે છે શરીરનું પરિવર્તન કરે છે, એની ઘટના જે છે એને એના માટે જે ધીર પુરુષો હોય, જે ખરેખર ગીતાનું જ્ઞાન જેને જાણ્યું હોય, એ એનાથી દુઃખી અથવા મોહિત થતા નથી. મૃત્યુ એટલે શું? વોટ ઇઝ ઇટ? ઇટ ઇઝ જસ્ટ ચેન્જ ઓફ બોડી. જેવી રીતે આપણે સવાર પડે ને નાહી ધોઈને નવા કપડાં પહેરીએ, એવી રીતે જેવું મારું શરીર ખરાબ થાય, ધીમે ધીમે આત્મા ડિસાઈડ કરે કે નાઉ ઇટ ઇઝ ઓવર, ધીસ બોડી કેન નો મોર બી યુઝડ. આના એના કર્મો પૂરા થયા છે, એટલે ઉપરથી પરમિશન આવે, સટાક દઈને છોડી દે. અને મોટા ભાગના કેસમાં ઇમિડિયેટલી એનું બીજું શરીર તૈયાર જ હોય, એટલે એને ઇમિડિયેટલી બીજા ગર્ભમાં પ્રવેશ કરવાનો હોય. રાઈટ? બહુ જ સારા કર્મો હોય, બહુ જ સારી, અને જેને કહેવાય સાયન્ટિફિકલી પ્રોસેસથી અને ડિવોશનલ સર્વિસ, ભક્તિમય સેવા કરી હોય, તો હી મે ગેટ અ સ્પિરિચ્યુઅલ બોડી ડાયરેક્ટલી ઇન ધ ધામ ઓફ કૃષ્ણ. બરાબર? ત્યાં આગળ પણ રહી શકે, પણ અધરવાઇઝ કમ બેક અગેન એન્ડ અગેન એન્ડ અગેન. ઘણા લોકો સુસાઇડ કરે તો એનું બીજું શરીર તૈયાર ના હોય. સમજો 20 વર્ષે સુસાઇડ કરે અને એને 50 વર્ષે મરવાનું હોય, તો ફોર 30 years he is without the physical body. એને બધી ઈચ્છા હોય પણ એને શરીર જ ન મળે. એટલે વોટ ઇઝ ડેથ? ડેથ ઇઝ સિમ્પલી ચેન્જ ઓફ બોડી. તો આપણે જેવી રીતે નાના હતા ત્યારે એક નાની પેલી આવી સાયકલ હોય, એમાંથી પછી મોટી સાયકલ આવે, પછી એક્ટિવા આવે, અને પછી કાર આવે. ચલાવવા વાળા તો આપણે જ છીએ. રાઈટ? એવી રીતે આત્મા કોન્સ્ટન્ટ છે. એ 84 લાખ યોની ભગવાને બનાવી છે. ડાયરેક્ટ મારુતિના જે 50 મોડલ હોય, દરેક મોડલમાં 10 વેરિયન્ટ હોય, તો આપણને લાગે ઓહો આટલા બધા કંપનીએ બનાવ્યા. કાંઈ જ નથી. પૃથ્વી ઉપર એક વ્યક્તિ બીજા વ્યક્તિને મળતો જોયો? એક છોડના જેવો જ બીજો છોડ જોયો? એક્ઝેક્ટ મળતી કીડી જોઈ? બધું જ અલગ અલગ હોય. ભગવાને 84 લાખ યોની બનાવી છે. જેવી જેવી ઈચ્છા હોય એ પ્રકારની. કોઈને તરવાની બહુ ઈચ્છા હોય તો માછલી બને, ઉડવાની ઈચ્છા હોય તો પક્ષી બને. રાઈટ? જેને માંસાહારની ઈચ્છા હોય તો ઇન્સેક્ટ પશુ બનાવી શકે. સો ઓલ ધીઝ મોડેલ્સ આર ક્રિએટેડ જસ્ટ ટુ સેટિસ્ફાય ધ વિશ ઓફ ધ સોલ. એટલે 84 લાખ યોની ભગવાને બનાવી છે, અને આપણે આ રીતે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી પસાર થઈએ છીએ. હવે આત્માનું વર્ણન કર્યું. હવે આત્માની કેરેક્ટરિસ્ટિક ભગવાન કહે છે. માત્ર સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદા આગમા પાયનો નિત્ય તાન તિતિક્ષસ્વ ભારત. એટલે આ રીતે જે બી ચેન્જીસ હોય છે, દાખલા તરીકે એક જ વૃક્ષ છે, એક વૃક્ષમાં જ્યારે વસંત ઋતુ હોય તો સરસ હરિયાળી હોય, અને ધીમે ધીમે પાનખર તરફ આવે તો બધું જ ખરી પડે. રાઈટ? તો સેમ વૃક્ષ છે. એટલે એના માટે જે ધીર પુરુષ હોય એ કદી એમાં વિતાતો નથી. ન જાય તેમ રીતે વા કદાચી નાયમ ભૂતવા ભવિતા વા ન ભૂય. આત્મા કોઈ પણ વખતે જન્મ નથી લેતો અને મરતો પણ નથી. અજો નિત્યમ શાશ્વતો અયમ પુરાણો. આ 4 કેરેક્ટરિસ્ટિક કીધી આત્માની. કઈ? અજો એટલે એનો જન્મ નથી થતો, નિત્ય એટલે હંમેશા હોય છે, શાશ્વત એટલે ચિરસ્થાયી, હંમેશા, અને પુરાણો એટલે પુરાતન છે. ન હન્યતે હન્યમાને શરીરે. શરીર મરવા છતાં એ મરતો નથી. એનો મતલબ એવું નહીં કે આપણે ગમે તેને મારી નાખીએ. રાઈટ? આત્મા તો મરતો નથી. નો, ધીસ ઇઝ નોટ ફોર ધેટ. ધીસ ઇઝ ફોર અન્ડરસ્ટેન્ડિંગ. રાઈટ? જેમ જેમ મને રિયલાઇઝ થાય કે હું શરીર નથી, આત્મા છું, એમ મારું સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટની શરૂઆત થાય. ઇટ્સ ઓલ ધી સ્ટાર્ટ. ભગવાને પણ શરૂઆતમાં સૌથી પહેલા તું શરીર નથી, આત્મા છો, એ જ્ઞાન કેમ આપ્યું? હું જેમ જેમ આ જ્ઞાનમાં એસ્ટાબ્લિશ થતો જાઉં કે આઈ એમ નોટ ધ બોડી, આઈ એમ ધ સોલ, મારી સ્પિરિચ્યુઅલ જર્નીની શરૂઆત થવાની. રાઈટ? વિથ ધીસ નોલેજ. વાંસાંસી જીર્ણાની યથાવ્યાય બહુ ફેમસ શ્લોક છે. રાઈટ? કે મનુષ્ય જેવી રીતે જૂના વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ગ્રહણ કરે. આપણે કંઈક કપડાં લાવ્યા હોઈએ, સમજો બેસતા વર્ષના પહેરવાના, અને પછી વર્ષ, 1.5 વર્ષ, 2 વર્ષ થાય એટલે આપણને લાગે કે હવે તો આ ઘસાઈ ગયું, બરાબર, ધોઈને હવે આને કાઢી નાખો અને નવા વસ્ત્ર લાવીએ. એવી રીતે વૃદ્ધ અને નકામા શરીરને આત્મા ત્યજી દે છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. રાઈટ? વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ. પણ આત્મા કેવો છે? નૈનમ છિંદંતી શસ્ત્રાણી. આપણા શરીરને તો અહીંયા આગળ ચાકુ લાગી જાય આપણા હાથમાં, કંઈક સમરતા તો લોહી નીકળી જાય, બરાબર, પણ આત્માને કોઈ શસ્ત્ર છેદી શકતો નથી. નૈનમ દહતી પાવક.
એને કોઈ અગ્નિ જલાવી શકતો નથી. ન તૈનમ ક્લેદયંતે આપો, એને કોઈ પાણી ભીંજવી શકતું નથી. અને ન શોષયતિ મારુત, પવન એને સુકાઈ શકતો નથી. તો આવો આત્મા છે. ચિત્રકેતુ મહારાજની એક ઘટના છે. એમનો પુત્ર નથી હોતો. એમને સેંકડો રાણીઓ હોય છે, પણ એમને પુત્ર નથી હોતો. એટલે બહુ વિલાપ કરતા હોય છે, ભગવાનના ભક્ત હોય છે. એટલે નારદજી આવે છે અને નારદજી કહે છે કે તમને નસીબમાં નથી ને તમે પુત્ર લેશો તો બી તમે દુઃખી થશો. છતાં એ કહે છે કે ના ના, મારે તો લેવો જ છે. પુત્ર લે છે અને પછી પુત્ર મહારાણીના કુખે પુત્ર અવતરે છે. બીજી બધી રાણીઓનું તરફથી રાજાનું ફોકસ જતું રહે છે અને રાણીઓને ખૂબ એનાથી અફસોસ થાય છે. 1 વર્ષ પછી રાણીઓ જે છે પુત્રને ઝેર આપી દે છે, એ મરી જાય છે. તો રાજાને ઓર વધારે દુઃખ થાય છે. ફરીથી નારદ મુનિ આવે છે. એટલે રાજા કહે છે મારે પુત્રને પાછો લાવો. નારદજી કહે છે કે તમને દુઃખ થશે. અને પાછો લાવે છે. ત્યારે ચિત્રકેતુ મહારાજ એને બોલાવે છે કે પુત્ર તું આવ્યો? તો એ પૂછે છે કે તમે કયા જન્મના મારા પિતા છો, રાઈટ? એટલે ઇટ ઇઝ લાઈક ધેટ. સો આત્મા કોન્સ્ટન્ટ છે, જન્મ બદલાતો રહે છે. જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ, બીજી એક કેરેક્ટરિસ્ટિક. જે જન્મે છે એનું મૃત્યુ નિશ્ચિત છે. જન્મ મૃતસ્ય છે, ધ્રુવમ જન્મ મૃતસ્ય છે. અને જે મરે છે એનો જન્મ નિશ્ચિત છે. તો તસ્માત પરિહાર્ય અર્થે નત્વમ શોચિતું મર્હસી. એટલે આવું જાણીને પણ તારે વિલાપ કરવો જોઈએ નહીં. દેહી નિત્યમ અવધ્યો અયમ, કે શરીરમાં રહેનારો આત્મા સનાતન છે અને એનો ક્યારેય વધ કરી શકાતો નથી. નત્વમ શોચિતું મર્હસી, ફરીથી ભગવાન કહે છે માટે પણ તારે શોક કરવાની જરૂર નથી. અને હવે ભગવાન એનો બીજો એક આન્સર આપે છે કે તું જીતી જઈશ તો તને પૃથ્વીનું રાજ્ય મળશે, અને હારી જઈશ તો સ્વર્ગ મળશે. અને એ વખતે આખા પૃથ્વીનું રાજ્ય એક જ રાજા રાજ કરતો હતો. અત્યારે જેવું નહીં કે આટલા બધા દેશો છે, 180 કે 200 કેટલા દેશો છે. યુનોમાં તો આઈ થિંક 180 છે અને બિયોન્ડ ધેટ સો મેની. સો આટલા બધા રાજાઓ કહી શકાય આપણે. પણ એ વખતે આખી પૃથ્વીનો સમ્રાટ એક જ હતો. એટલે ભગવાન કહે છે તું જીતીશ તો પૃથ્વીનું રાજ્ય ભોગવીશ, અને જો મરી જઈશ તો આ કુરુક્ષેત્ર જે છે પવિત્ર ભૂમિ છે, અહીંયા આગળ લડતા લડતા ક્ષત્રિય પોતાનું શરીર ગુમાવે તો એને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તો બંને તરફ તારો ફાયદો છે. અર્જુન કહે છે કે કાંઈ આનંદ નથી. ભગવાન કહે છે શું વાત કરે છે, આનંદ નથી? તને બે બાજુ ફાયદો છે ભાઈ, બરાબર? અને પહેલો પ્રશ્ન હતો કે મને કરુણા આવે છે, તો ભગવાન કહે છે કરુણા કેમ આવે છે? આ બધા જે છે પહેલા જ અત્યારે પણ છે અને પછી પણ રહેવાના છે. કારણ કે શરીર મરે છે પણ આત્મા મરતો નથી. એટલે બે પ્રશ્નોનો જવાબ આપ્યો ભગવાને. પછી ત્રીજું કહે છે કે જો તું નહીં લડે તો લોકો તારી બહુ, જેને કહેવાય કે ખરાબ નામના કરશે. અને જે ક્ષત્રિય જે વીર માણસ હોય એને યુદ્ધમાં હાર કે મૃત્યુ કરતા પણ એનું અપમાન થાય અને બહુ પીડાદાયક લાગે. એટલે ભગવાન કહે છે કે તને બહુ જ તકલીફ પડશે. અને પછી ભગવાન કહે છે કે જો તું મારા કહેવા પ્રમાણે કાર્ય કરીશ તો સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. એટલે મારા પ્રત્યે ધ્યાન રાખીને તું જે કંઈ પણ કાર્ય કરીશ, ભક્તિમય સેવા કરીશ, તો મોટામાં મોટા ભયમાંથી તારી મુક્તિ થશે. આઈ મીન આપણે જે કંઈ પણ નાનું નાનું કાર્ય કરીએ આપણા જીવનમાં, કાંઈ નહીં, આપણે તુલસી દળ ચડાવીએ ભગવાનજીને, બરાબર? આપણે એમને પાણી ધરાવીએ, ઘરમાં દૂધ હોય દૂધ ધરાવીએ, સૂકો મેવો ધરાવીએ. આવું એક નાનું નાનું કાર્ય હોય. એવરીથિંગ ઇઝ કાઉન્ટેડ. બેંકમાં તમે બેલેન્સમાં 100 રૂપિયા મૂકો, 1000 રૂપિયા મૂકો, એવરીથિંગ ઇઝ એડેડ ઇન ટુ પાસબુક, રાઈટ? અને લાઈક તમે ભગવદ્ ગીતા માટે 1 કલાક કાઢો છો, that 1 hour investment is definitely being counted, right? તો સ્વલ્પમપ્યસ્ય, સ્વલ્પ અલ્પ બધાને ખબર છે, અલ્પ એટલે થોડું. અને ધર્મસ્ય, થોડુંક તમે આ ભગવાનના કાર્યમાં ધર્મમાં કામ કરો. ત્રાયતે મહતો ભયાત, મોટામાં મોટા ભયમાંથી મુક્તિ કરે છે. નાના મનાની સેવા. પેલા રામજી જયારે પુલ બનાવતા હતા, હનુમાનજીને બધા વાનરો આવડા મોટા પથ્થર ઉઠાઈને નાખતા હતા, અને પેલી ખિસકોલી નાનો કાંકરો નાખતી હતી, ભગવાને એને પણ હાથ ફેરવ્યો છે, બરાબર? સો નાના મનાનું કાર્ય ભગવાનને પસંદ છે. ભોગ ઐશ્વર્ય પ્રસક્તાનામ તયા પહ્યત ચેતસામ વ્યવસાયાત્મિકા બુદ્ધિ સમાધો ન વિધીયતે. વ્યવસાયાત્મિકા બુદ્ધિ. તમે જુઓ, આપણે ગુજરાતીઓ બિઝનેસમાં બહુ માનીએ, રાઈટ? એટલે આપણે વ્યવસાય, બિઝનેસ આપણા માટે મેઇન છે. ભગવાને 5000 વર્ષ પહેલા વ્યવસાયની વાત કરેલી છે. વોટ ઇઝ બિઝનેસ માઇન્ડસેટ? હી હેઝ એક્સપ્લેન્ડ 2.44 વ્યવસાયાત્મિકા બુદ્ધિ. પણ આ વ્યવસાયાત્મિકા બુદ્ધિની ભગવાનની વ્યાખ્યા અલગ છે. તમે જરૂર આનો પરપટ ભાવાર્થ વાંચજો. બહુ સરસ ભગવાન સમજાવે છે કે જ્યાં સુધી હું ભૌતિક સમૃદ્ધિ અને ઇન્દ્રિય આનંદમાં એટલો બધો ડૂબેલો હોઉં અને મને એનાથી બહુ આશ્ચર્યચકિત થાય, ત્યાં સુધી મને ભગવદ્ ગીતાનું જ્ઞાન સમજવાની, ભગવાનની ભક્તિમય સેવા કરવાની જે નિશ્ચય જે છે દ્રઢ, મારે 18 દિવસ એટેન્ડ કરવા છે, મારે બધી ક્વિઝ આપવી છે, મારે સર્ટિફિકેટ લેવું છે, મારે લેવલ 2 માં જવું છે. આ પ્રકારની જે ભક્તિમય સેવાની નિશ્ચયતા જે છે એ ઉત્પન્ન ક્યારે થાય? કે જ્યારે આપણે આ વ્યવસાયાત્મિકા બુદ્ધિ, ધીસ બિઝનેસ માઇન્ડસેટ વી ડેવલપ, then we can have that determination. અને ભગવાન કહે છે
કે પ્રકૃતિના 3 ગુણો આપણે 14મા અધ્યાયમાં જોઈશું. તો આ 3 ગુણોથી ઉપર જા, સત્વગુણ, રજોગુણ, તમોગુણથી ઉપર જા અને બધી ચિંતાઓથી ઉપર જઈ અને નિર્યોગક્ષેમ આત્મવાન એટલે આત્મવાન બન. અને આ રીતે ભગવાન જે છે અર્જુનને ફર્ધર એના બીજા પ્રશ્નોના જવાબ આપે છે કે દુઃખેસ્વનુદ્વિગ્મના સુખેસુ વિગત સ્પૃહ વિતરાગ ભય ક્રોધ સ્થિર ધીર મુનિ ઉચ્યતે. આનું આખું ડેફિનેશન આગળ આવશે, ડોન્ટ વરી. અત્યારે આને આટલું એકદમ ઇમિડિયેટલી યુ કેન નોટ grasp and take up, but each and every word will be explained in further chapters, so don't worry. પણ ભગવાન કહે છે કે જે મુનિ છે, મુનિ જે છે સ્થિર માણસ છે, એ હંમેશા સુખ અને દુઃખમાં સમાન રહે છે. ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તે સુપજાયતે સંગાત સંજાયતે કામ. હવે ભગવાન કહે છે દુઃખી કેવી રીતે થાય છે, કે વિનાશ કેવી રીતે થાય છે, એનું આખું ચક્ર સમજાવે છે. ધ્યાયતો વિષયાન પુંસા, કે કોઈ છોકરો હોય એવું વિચારે કે આ છોકરી બહુ સુંદર છે, મારે એની પર કંટ્રોલ લેવો છે, તો એનું ધ્યાન કર્યું કહેવાય. પછી એને ઈચ્છા પૂરી ના થાય તો શું થાય કે કામત ક્રોધો અભિજાય, એને ક્રોધ ઉત્પન્ન થાય. પહેલા આસક્તિ થાય, પછી ક્રોધ ઉત્પન્ન થાય, પછી ક્રોધાત ભવતી સંમોહ, પછી એનું મોહ થઈ જાય, એનું જે ચેતના જે છે, અને પછી સ્મૃતિ વિભ્રમ, એની સ્મૃતિ જે છે એનો નાશ થાય. સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિ નાશો, બુદ્ધિનો નાશ થાય. બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ, એટલે પ્રણશ્યતિ એટલે શું? વિનાશ એટલે કે બીજી નીચ યોનિમાં એનો એ થાય, જન્મ થાય. રાગ દ્વેષ વિમુક્તૈસ્તુ વિષયનિન્દ્રિયશ્ચરણ આત્મવૈશ્ય વિધેયાત્મા પ્રસાદમધિ યચ્છતિ. એટલે આસક્તિ અને અણગમાથી મુક્ત સ્વતંત્રના નિયમિતકારી સિદ્ધાંતો દ્વારા પોતાની ઇન્દ્રિયોને નિયંત્રિત કરવામાં સક્ષમ વ્યક્તિ પ્રભુની સંપૂર્ણ દયા પ્રસાદમ અધિગચ્છતિ. આગળ આવશે 7 થી 12 અધ્યાય છે ને, આ વાક્ય ઉપર જ છે, પ્રસાદમ અધિગચ્છતિ. કેવી રીતે આ પ્રસાદ મેળવવાનો એની ઉપર આપણે ડિટેલમાં સમજશું. અને જ્યારે ચોમાસું હોય ત્યારે બધી નદીઓમાં પૂર આવે, પણ સમુદ્ર કોઈ દિવસ પૂર આવીને બહાર આવ્યો નથી આવતો ને. એવી રીતે આ બધા ચેન્જીસ જે છે એ હંમેશા થતા રહે છે. તો આ અધ્યાયના આટલા ટેકઅવે છે, આપણે આ નોલેજ છે, આપણે શરીર નથી, આત્મા છીએ. આત્મા ક્યાં સ્થિત છે? હૃદયમાં છે. આત્માને આપણે જોઈ શકતા નથી, પણ એની સાઈઝ આપણને આપેલી છે ગ્રંથોમાં. શું છે? વાલની જે ટીપ છે એનો 10,000મો ભાગ એટલી આત્માની સાઈઝ છે. આપણને ક્યાંય માપવા નથી મળતો, કારણ કે એ લોકો એને ટ્રેક નથી કરી શકતા. તો એ એની સાઈઝ છે. અને સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહત્વોપયાત. નાનામાં નાનું કાર્ય, તમે આ 1 કલાક ઇન્વેસ્ટ કરો છો, તમે એમાં ક્વિઝ એટેન્ડ કરશો, તમે વિવિધ રીતે ભાગ લો, પ્રશ્ન જવાબ કરો, એ બધી જે કામ છે એ કૃષ્ણ જે છે નોટ થાય છે. એવરીથિંગ ઇઝ નોટેડ, અને એ ક્યારેય વ્યર્થ થતું નથી. તો આ રીતે આજે અધ્યાય છે પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સોરી, આઈ હેવ ટેકન 10 minutes more. I apologize for that. હરે કૃષ્ણ. પૂજા પટેલ માતાજીનો પ્રશ્ન છે પ્રભુજી. યસ, બોલો. should I open the chat box? Okay. બોલો પૂજા માતાજી. હરે કૃષ્ણ. સર, ગુરુજી હું એમ કહેવા માંગતી હતી કે જો આ શરીરમાંથી જો અગર આટલી બધી યોનિઓમાંથી પસાર થવું પડે અને આટલી બધી યોનિઓમાંથી પસાર થઈને પછી મનુષ્ય અવતાર આવે, તો પછી બધા ખુશ જ હોવા જોઈએ. કોઈને આંખો તૂટેલી, કોઈને પગ તૂટેલો, કેવી રીતે તો હોવું ના જોઈએ.